कौंशल। तो हवे मुख्य समाचार जोता पहला एक नजर करिए आज की टॉप हेडलाइंस पर। अमीरगढ़ चेकपोस्ट पर थी 400 लीटर बायोडीजल झड़पायो। वड़गामना मगरवाड़ा आंगनवाड़ीना बाड़कोनु भविष्य अंधकारमय। बनासकांठा जिल्लामां रखड़ता ढोरोनो त्रास वध्यो छे। छापेमां गायए आधेड़ पर हुमलो करता आधेड़ गंभीर रीते घवाया। बटाकाना भाव न मळवाना कारणे डीसाना धारासभ्यए मुख्यमंत्रीश्रीने पत्र लखी करी रजूआत। हवे जोईए समाचार विगतवार। बनासकांठा जिल्लामां आवनार आगामी जिल्ला तालुका पंचायतनी चूंटणी जीतवा माटेनी तैयारीओ शुरू थई चूकी छे। भाजपना आगेवानोए कार्यकर्ताओ साथे बैठक करी बनासकांठा जिल्लामां हाल जिल्ला पंचायत कांग्रेस पासे छे तो तालुका पंचायत पण कांग्रेस अने भाजप बंने पासे छे। त्यारे आवनार चूंटणीमां भाजपे जिल्ला पंचायत अने तालुका पंचायतनो कब्जो करवा अत्यारथी ज कार्यकरो साथे मनोमंथन शुरू कर्युं छे अने शक्ति केन्द्रथी लईने बूथ सुधी कई रीते आयोजन करवो जेना माटे प्लान तैयार करवामां आव्यो हतो। कोई पण संजोगोमां सत्ता हासिल कई रीते करवी तेनो प्लान नक्की करायो हतो। जिला भाजप प्रमुख कीर्ति सिंह वाघेलाए जणाव्यु हतु के शक्ति केन्द्र अने बूथ सुधी भाजपनी विचारधारा रजू करवाना हेतु थी आ बैठक मळी छे। आ बैठक में राज्यसभा सांसद दिनेश अनावड़िया, प्रदेश नेता विवेक पटेल, जिला भाजप प्रमुख कीर्ति सिंह वाघेला, जिला भाजप उपप्रमुख कैलाश गहलोत अने नगरपालिकाना प्रमुख राजूभाई ठक्कर, तालुका भाजप प्रमुख गुलाबजी ठाकुर सहित आगेवानो अने कार्यकर्ताओ उपस्थित रह्या। भारतीय जनता पार्टी ना राष्ट्रीय नेतृत्व ने राज्य नेतृत्व द्वारा भारतीय जनता पार्टी द्वारा बूथ सशक्तिकरण अभियान चाली रही है। जेमा आजे डीसा विधानसभा में बूथ सशक्तिकरण अभियान अंतर्गत माहिती ने मार्गदर्शन नो वर्कशॉप राखवामां आवेलो जेमा प्रदेश तरफ थी विवेकभाई पटेल एना एमपी श्री दिनेशभाई अनावाड़िया जी एना तालुका भाजपना प्रमुख श्री गलबाजी ठाकुर सहेना प्रमुख श्री प्रतीकभाई माड़ी एना इंचार्ज श्री कैलाश जी गहलोत प्रमुख श्री नगरपालिका राजूभाई ठक्कर सहित विशेष कार्यकर्ताओं की उपस्थिति अंदर आज वर्कशॉप योजना आयो जेमा भारतीय जनता पार्टी ना कार्यकर्ताओं शक्ति केन्द्र थी लई अने बूथ सुधी पहुँची भारतीय जनता पार्टी ना संगठन ने मजबूत बनावा काम करवा अंगेनो आजनो वर्कशॉप हतो। अमीरगढ़ चेकपोस्ट परथी 400 लीटर बायोडीजल भरेली ट्रक झड़पाई। अमीरगढ़ पुलिस ने मळेली बातमी हकीकतना आधारे राजस्थान तरफथी आवता एक शंकास्पद ट्रक ने रोकावी तपास करता ट्रकमांथी 400 लीटर जेटलू बायोडीजल मळी आवता पुलिसे मुद्दामाल कब्जे लई कायदेसरनी कार्यवाही हाथ धरी छे। अमीरगढ़ चेकपोस्ट परथी राजस्थान तरफथी आवती एक ट्रक ने रोकावता तेमा फरज परना पुलिस कर्मचारी द्वारा शकना आधारे तपास करता तेमां बायोडीजल भरेल हतुं। आथी आ ज्वलनशील पदार्थ ने अटकावी तेनी पूरती तपास करता आवा पदार्थ ने लई जवा माटे कोईपण प्रकारनी मंजूरी लीधेल न हती। कोईपण नोटिफिकेशन विना आवा पदार्थ ने फायर सेफ्टी की सुविधा राख्या विना लोकोनी जिंदगी ने जोखम में मुकाई तेवा पदार्थ ने लई जता अटकावी आवा पदार्थ ने लई जता इसमो ने पकड़ी कार्यवाही करता पूछपरछ करता बायोडीजल तेओए राजस्थानना भीलवाड़ाथी एक चा नास्तानी होटलवाड़ा पासेथी खरीद्यु हतु अने गुजरातमां लई जवामां आवतो हतो। आथी अमीरगढ़ पोलीसे कायदेसरनी कार्यवाही करी ट्रकमां लई जवातो 400 लीटर बायोडीजलना जत्थानी किंमत रूपिया 25,000 ने कब्जामां लई गैरकायदेसर बायोडीजल लई जनार मुकेश रामचंद्र कहार, रामदेव रामचंद्र कहार, सोहनलाल अने भीलवाड़ाना होटल मालिक उपर गुनो नोंधी वधु कायदेसरनी कार्यवाही हाथ धरवामां आवी छे। तपास नायब पोलिस अधीक्षक द्वारा करवामां आवी रही छे। बनासकांठा जिल्लानी अमीरगढ़ पोलिस चेकपोस्ट परथी 400 लीटर बायोडीजल साथे ट्रक झड़पाता 3 ईसमो सामे गुनो दाखल थयो छे। हिस्सान एग्रीकल्चरल यूनिवर्सिटी खाते योजायेला 21मा ऑल इंडिया एग्रीकल्चर यूनिवर्सिटी स्पोर्ट्समां दांतीवाड़ा कृषि यूनिवर्सिटीना खिलाड़ियों झड़क्या, जेमां दांतीवाड़ा कृषि यूनिवर्सिटीना विद्यार्थी सागर प्रजापतिए 800 मीटर दौड़मां उत्कृष्ट प्रदर्शन करी द्वितीय स्थान मेळवी सिल्वर मेडल प्राप्त कर्यो। चौधरी चरण सिंह हरियाणा एग्रीकल्चरल यूनिवर्सिटी हिस्सार खाते तारीख 20-24 फेब्रुआरी 2023 दरमियान योजायेला 21मी ऑल इंडिया एग्रीकल्चर यूनिवर्सिटीज
સ્પોર્ટ્સ એન્ડ ગેમ્સ 2022-23માં સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સરદાર કૃષિનગરના કુલ 40 વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને બાસ્કેટબોલ, બેડમિન્ટન, કબડ્ડી, ટેબલ ટેનિસ, વોલીબોલ અને એથ્લેટિક્સ રમતોમાં ભાગ લીધો હતો. તેમના ટીમ મેનેજર તરીકે ચમનભાઈ પટેલ કૃષિ મહાવિદ્યાલય ખાતે ફરજ બજાવતા જયપાલસિંહ ચાવડા, મદદનીશ પ્રાધ્યાપક તેમજ નિયામક વિદ્યાર્થી કલ્યાણ કચેરી ખાતે ફરજ બજાવતા વિક્રમ સોલંકી, ખેતીવાડી અધિકારી સાથે ગયા હતા. સ્પર્ધાઓમાં સમગ્ર દેશમાંથી કુલ 65 યુનિવર્સિટીઓએ ભાગ લીધો હતો, જેમાં સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થી સાગર પ્રજાપતિએ 800 મીટર દોડમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરી રજત ચંદ્રક તેમજ 1500 મીટર દોડમાં ચતુર્થ સ્થાન મેળવી રાષ્ટ્રીય કક્ષાએ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં રાષ્ટ્રીય કક્ષાએ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનું નામ રોશન કરવા બદલ સિલ્વર મેડાલિસ્ટ સાગર પ્રજાપતિ અને ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓ અને ટીમ મેનેજરોએ દાંતાવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર આર એમ ચૌહાણ, નિયામક વિદ્યાર્થી કલ્યાણ ડૉક્ટર કે પી ઠાકર, યુનિવર્સિટીના તમામ અધિકારીઓ અને વિવિધ મહાવિદ્યાલયના આચાર્યોએ સૌને અભિનંદન પાઠવ્યા હતા. ડીસા તાલુકા પોલીસ મથકે 6 પોલીસ મથકના 2 વાર્ષિક વાહનોની કરાઈ હરાજી. 67 વાહનો કુલ રૂપિયા 6,25,000માં વેચાયા. ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે અલગ અલગ 6 પોલીસ મથકોમાં જપ્ત કરેલા જૂના બિનવારસી વાહનોની હરાજી કરાઈ હતી, જેમાં કુલ 67 વાહનોની હરાજી કરી 6.25 લાખ રૂપિયાની આવક મેળવી હતી. ડીસા ડિવિઝનમાં આવતા 6 પોલીસ મથકોના જૂના અને બિનવારસી વાહનોની હરાજી યોજાઈ હતી. નાયબ પોલીસ અધિક્ષક ડૉક્ટર કુશલ ઓઝા, તાલુકા પીઆઈ એસ એમ પટણી, શહેર ઉત્તર પીઆઈ વી એમ ચૌધરીની અધ્યક્ષતામાં હરાજી કરવામાં આવી હતી. હરાજીમાં 64 2-વ્હીલર, 1 3-વ્હીલર અને 2 4-વ્હીલર સહિત કુલ 67 વાહનોની સરકારી કિંમત રૂપિયા 4,47,000 રાખવામાં આવી હતી. આ હરાજીમાં ડીસા શહેર ઉત્તર, શહેર દક્ષિણ, તાલુકા પોલીસ મથક આગથડા, ગઢ અને અમીરગઢ સહિત 6 પોલીસ મથકોના વાહનોની હરાજી કરવામાં આવી. વેપારીઓએ વારાફરતી હરાજીમાં બોલી બોલાવતા છેલ્લે 6,25,000માં બોલી અટકી હતી અને છેલ્લે તમામ વાહનો રૂપિયા 6,25,000માં વેચી હરાજી પૂર્ણ કરવામાં આવી હતી. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવતા ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી રજૂઆત કરી. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. બટાકાને કાઢવાની સિઝનમાં જ બટાકાના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખૂબ જ સારા ભાવ મળવાની આશાએ વાવેલા બટાકા હવે ખેડૂતોને રાતા પાણીએ રોડાવી રહ્યા છે. અત્યારે બટાકાનો ભાવ 20 કિલોએથી 80-120 રૂપિયા કિલો સુધી ચાલી રહ્યો છે, જેથી ખેડૂતોને એક પડતર કિંમતમાં પણ મોટું નુકસાન થઈ રહ્યું છે અને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો હવે સરકાર પાસે મદદની આસ લગાવી બેઠા છે. ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ પણ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી બટાકાનું વાવેતર કરતા ખેડૂતોને સહાય આપવાની રજૂઆત કરી છે. ધારાસભ્ય પ્રવીણ માળીએ મુખ્યમંત્રીશ્રીને લખેલા પત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌથી વધુ ઉત્પાદન હોર્ટિકલ્ચર પાક બટાકાના વર્ષ 2023ની સિઝનમાં વિક્રમી ઉત્પાદન થયું છે. પરિણામે બટાકાના ભાવમાં ઐતિહાસિક ઘટાડો થવા પામ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સતત 3 વર્ષથી એક ધારી બટાકાની મંદીના કારણે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી, જેના કારણે ખેડૂત દિન પ્રતિદિન આર્થિક સંકળામણ સાથે દેવામાં ડૂબી રહ્યો છે. આવા કપરા સમયમાં સરકાર હંમેશા ખેડૂતોના પડખે ઊભી રહે છે અને વર્ષ 2015-17માં ગુજરાતમાં બટાકાનું અભૂતપૂર્વ ઉત્પાદન થતાં રાજ્યમાંથી બટાકાને બીજા રાજ્યમાં મોકલવા ટ્રાન્સપોર્ટ સબસિડી આપીને મદદ કરી હતી. ત્યારે આ વર્ષે મબલખ ઉત્પાદન થતાં ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કરવા માટે, ભાડામાં રાહત આપવા અને ગુજરાત બહાર બટાકાનું વેચાણ કરવા માટે ટ્રાન્સપોર્ટ સબસિડી આપવા માટે વિનંતી સાથે પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. સારા વાતાવરણના લીધે જ્યારે બટાકાનું ઉત્પાદન વધારે થતું હોય ત્યારે 30-40% ભાવની અંદર ડાઉન આવતું હોય, એટલે ડિમાન્ડ કરતાં સપ્લાય વધુ થતું હોય ત્યારે આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય. જ્યારે ગેરમાં પણ થયેલા છે એની નથી, 3-4 વાર એની નથી આવેલી. તો આ વખતે 15
15-20% ઓવર પ્રોડક્શન ના લીધે પડતરનો મધ્ય 40% જે માર્કેટ બની રહ્યા છે ઘણી જગ્યાએ ખેડૂતોના બધા ફોન આવી રહ્યા છે હું પોતે ખેડૂત છું મને ખબર છે કે અત્યારે 1000 ની આવક શું છે એટલા માટે સંવેદનશીલ મુખ્યમંત્રી છે અગાઉ પણ આ સરકારે ભારતીય જનતા પાર્ટી સરકારે ટેકાના ભાવ આપેલા છે અગાઉની સરકારે પણ આ સરકારે ટ્રાન્સપોર્ટ સબસિડી પણ આપેલી છે ભાડાની દર રિયાયત પણ આપેલી છે એટલા માટે આ વખતે મેં માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરી છે મુખ્યમંત્રી સકારાત્મક છે કે આ દિશાની અંદર કૃષિ મંત્રી સાથે બેસી અને શું કરી શકાય કેવી રીતે ભાવ આપ લઈ શકાય અથવા ખેડૂતને કેવી રીતે આ પ્રોડક્શનને મારે કેવી રીતે કરી શકાય ગ્રેજ્યુએશન કેવી રીતે કરી શકાય બેસી અને નિર્ણય લેવાનું કીધું છે મને ચોક્કસ વિશ્વાસ છે કે માન્ય ઉપેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી સરકારમાં સકારાત્મક રસ્તો નીકળશે પાલનપુર ખાતે G20 સમિટ અંતર્ગત જાગૃતિ રેલી યોજાઈ પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને ગલબા કાકા બાબલાથી રેલીની શરૂઆત કરાઈ હતી દુનિયાના 20 દેશો દ્વારા વર્લ્ડ ઉદ્યોગીકરણ અને ઇકોનોમિક ગ્રોથ વધારવા માટે G20 સમિટની રચના કરવામાં આવી છે જેમાં ભારતના યશસ્વી વડાપ્રધાન ચેરમેન પદ સંભાળી રહ્યા છે સમગ્ર દેશ માટે ગૌરવની વાત છે ત્યારે G20 સમિટની 16 ઇવેન્ટો ગુજરાતમાં યોજાનાર છે જેને લઈને લોકોમાં જાગૃતતા આવે તે આશયથી પાલનપુર શહેરમાં G20 સમિટ અંતર્ગત જાગૃતિ રેલીનું આયોજન કરાયું જેમાં નગરપાલિકાના પ્રમુખ કિરણબેન રાવલના અધ્યક્ષસ્થાને ગલબા કાકા બાવલા નજીક આવેલી બ્રાન્ચ શાળા નંબર 1 ખાતેથી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું જાગૃતિ રેલી પાલનપુરના સુરેશ મહેતા ચોક ગુરુ નાનક ચોક સંજય ચોક થઈ પરત ગલબા કાકા બાવલા ખાતે વિસર્જન કરાયું હતું જેમાં હાથમાં G20 સમિટના બેનરો સાથે બ્રાન્ચ શાળાના બાળકો જોડાયા હતા નગરપાલિકા પ્રમુખ કિરણબેન રાવલ ઉપપ્રમુખ હસમુખભાઈ પઢિયાર તેમજ નગરપાલિકાના સદસ્ય સહિત બ્રાન્ચ શાળાના આચાર્ય અને શિક્ષકો જોડાયા હતા પાલનપુર ખાતે આવેલ સ્વસ્તિક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વિજ્ઞાન દિવસની કરાઈ ઉજવણી સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ સંલગ્ન સ્વસ્તિક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓએ વિવિધ પ્રયોગો રજૂ કર્યા હતા 28 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે ભારતના મહાન વૈજ્ઞાનિક ચંદ્રશેખર વેંકટ રમનના સન્માન અને સ્મૃતિમાં દર વર્ષે આ દિવસ ઉજવવામાં આવે છે ભૌતિકશાસ્ત્રી સીવી રમન દ્વારા મહાન શોધ રમન ઇફેક્ટની પુષ્ટિ 28 ફેબ્રુઆરી 1928ના દિવસે જ કરાઈ હતી પાછળથી વર્ષ 1930માં વૈજ્ઞાનિક સીવી રમનને તેમની આ શોધ માટે નોબેલ પુરસ્કારથી સન્માનિત કરાયા હતા મહાન ભારતીય વૈજ્ઞાનિકની આ શોધની પાછળ ખૂબ જ રોચક પ્રસંગ છે વર્ષ 1921માં ભૂમધ્ય સમુદ્રના વાદળી રંગ પાછળનું કારણ જાણવાની તેમની ઉત્સુકતા હતી વાદળી રંગનું કારણ સમજવા માટે તેમણે પારદર્શક સપાટી બરફના બ્લોક અને પ્રકાશ સાથે વિવિધ પ્રયોગ કર્યા ત્યારબાદ તેમણે બરફના ટુકડામાંથી પ્રકાશ પસાર કર્યા બાદ તરંગ લંબાઈમાં ફેરફાર જોયો આને જ રમન ઇફેક્ટ કહેવાય છે આ શોધે ભૌતિક વિજ્ઞાનના ક્ષેત્રમાં મોટો ફાળો આપ્યો વિજ્ઞાન મેળામાં સંસ્થાના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ ઉપરાંત શ્રી રોહિતભાઈ ભુટકા શ્રી જિગ્નેશભાઈ શ્રી કે ગોઠી હાઈસ્કૂલના આચાર્ય શ્રી મણિભાઈ સુથાર મહેન્દ્રભાઈ પંચાલ તેમજ સ્વસ્તિક મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય નેહલ પરમાર ઉપરાંત બાલમંદિર સ્કૂલના સુપરવાઇઝર ગીતાબેન પટેલ હાજર રહ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવામાં સ્વસ્તિક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય હેતલ રાવલ અને તમામ સ્ટાફનો મહત્વનો ફાળો રહ્યો હતો હવે સમય થયો છે એક નાનકડા વિરામનો વિરામ બાદ જઈશું અન્ય સમાચાર વેલકમ બેક હવે નજર કરીએ અન્ય સમાચાર પર પાલનપુરના હોડા ખાતે ગ્રામ પંચાયત દ્વારા તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર નળ કનેક્શન દૂર કરવામાં આવ્યા પાલનપુર તાલુકાના હોડા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની સમસ્યા સર્જાતા ગામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે જેના પગલે ગ્રામ પંચાયત દ્વારા પાણીના કનેક્શનોનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો જો કે સર્વે દરમિયાન
ग्राम પંચાયતના વોટર વર્કર્સના બોરથી આવતી મેઇન પાઇપલાઇનમાં કેટલાક લોકોએ ગેરકાયદેસર રીતે પાણીના કનેક્શન જોડી દીધા હતા, જેના પગલે ગામમાં પાણીની સમસ્યા ઉદ્ભવી હતી, જેને લઈને ગ્રામ પંચાયત દ્વારા આવા લોકોને નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ એક બે જણ સિવાય તમામ લોકોએ ભૂતિયા કનેક્શન ચાલુ રાખ્યા હતા, જેને લઈને ગ્રામ પંચાયતના સરપંચ માવજીભાઈ જુડાલ દ્વારા સમગ્ર બાબતે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી, જેથી તાલુકા વિકાસ અધિકારી દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે ભૂતિયા કનેક્શન દૂર કરવા માટેનો કાર્યક્રમ બનાવવામાં આવ્યો હતો. તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ બંદોબસ્ત વચ્ચે 14 જેટલા કનેક્શન કાપી નાખવામાં આવ્યા. તમામ લોકોને નોટિસ આપવામાં આવી હતી, જેમાં ફરી કોઈવાર કોઈ વ્યક્તિ ગ્રામ પંચાયતની મંજૂરી સિવાય નળ કનેક્શન જોડશે તો તેની સામે કડકપણે કાર્યવાહી કરવામાં આવશે, તેમ ગ્રામ પંચાયતના સરપંચ માવજીભાઈ જુડાલે જણાવ્યું હતું. ખોડા ખાતે આજે મતલબ છે ને એક વર્ષ છે, જે વર્ષ પૂરું થવા આવ્યું છે વેરા વસૂલાતનું, અને વેરા વસૂલાતનું વર્ષ પૂરું થવામાં એક જ માસ બાકી છે. પંચાયતની વેરા વસૂલાતની કામગીરી ઘણી બાકી છે. ઘણા લોકો એવા છે કે જેમને પંચાયતની જાણ બહાર પોતાની રીતે મતલબ છે ને કનેક્શન મેળવ્યા છે, કે જેને ભૂતિયા કનેક્શન કહેવામાં આવે છે. એ લોકોએ પંચાયતમાં કોઈ વેરો નથી ભરતા, કોઈ પંચાયતને જાણ નથી કરેલી અને કનેક્શન મેળવ્યા છે. એ બાબતે પંચાયતે જે તે લોકોને મતલબ છે ને કનેક્શન માટે નોટિસ આપી હતી કે તમે આ કનેક્શન તમારી રીતે મેળવ્યા છે, તો એ બાબતે પંચાયતમાં તમે કોઈ જાણ નથી કરી, એટલે સત્વરે તમે પંચાયતમાં ફી ભરો. તો આ લોકોએ કોઈ ફી ભરવાની મતલબ છે ને દરકારી બેદરકારી દાખવી છે ફી ભરવા બાબતે. તો ફરીથી પંચાયતે એ લોકોના નળ કનેક્શન કાપ્યા. નળ કનેક્શન કાપવા બાદ પણ આ લોકોએ પોતાની રીતે નળ કનેક્શન જોડી દીધા છે, એટલે ન છૂટકે પંચાયતે આજે બંદોબસ્ત માગી અને નળ કનેક્શન કાપવાની કાર્યવાહી કરી છે, જેથી એ લોકોને હું મારા વતીથી પંચાયત વતીથી જણાવવા માગું છું કે એ લોકોને પાણીની જરૂર હોય તો ધારાધોરણ મુજબ નિયત ફી ભરી અને પંચાયતમાં અરજી આપી અને નળ કનેક્શન મેળવે, જેથી પંચાયત એમને પાણી પુરવઠો પૂરો પાડી શકે. આવી રીતે કનેક્શન મેળવશે તો ફરીથી પણ કનેક્શન કાપી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હવે સાહેબ, હોડા ગ્રામ પંચાયતમાં એવું હતું કે લગભગ ગણો ને તો 25 દિવસથી પાણીનો ત્રાસ હતો ગામમાં, એટલે ભૂતિયા કનેક્શનોમાં પાણી જતું હતું બધું. એટલે એકવાર અમે નોટિસો આપી અને એ લોકોને જાણ કરી, તે છતાં એક બે કનેક્શન કાપ્યા, ફરી જોડાઈ ગયા. ફરી અમે કાપવા ગયા તો થોડી ભોળાકૂટને એવું થયું, ઝઘડો થયો, માથાકૂટથી થોડું વધુ બોલ્યા. તે પછી અમે થોડો પોલીસ બંદોબસ્ત માગ્યો. પોલીસ બંદોબસ્ત માગ્યો ને TDO સાહેબ આવ્યા હતા. આજે TDO સાહેબની હાજરીમાં ભૂતિયા કનેક્શન બધા આજે કાપી નાખ્યા છે, અને ફરી જે ભૂતિયા કનેક્શન લે વગર પૂછે પંચાયતની બિનકાયદેસર રીતે, તો એમને ફરીથી દંડ સાથે વસૂલ કરવાના છે. કેટલા ભૂતિયા કનેક્શન કાપ્યા? 14 હતા સાહેબ. છાપીમાં એક આધેડ પર ગાય હુમલો કરતા સારવાર અર્થે તાત્કાલિક છાપી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી રખડતા ઢોરોનો ત્રાસ વધતો જતો જોવા મળી રહ્યો છે. અગાઉ અનેકવાર બનાસકાંઠા જિલ્લામાં રખડતા ઢોરોના હુમલાના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે ફરી એક ગાય દ્વારા હુમલો કરવાની ઘટના સામે આવી છે. વાત કરવામાં આવી વડગામ તાલુકાના છાપીની, તો ભગવાનજી મોડાજી ઠાકોર પોતાના ધંધાર્થે ઘરે પરત જઈ રહ્યા હતા. દરમિયાન છાપી બજારમાં રખડતી એક ગાય ભગવાનભાઈ પર એકાએક હુમલો કર્યો હતો. ગાય દ્વારા ભગવાનભાઈ પર હુમલો કરતા ભગવાનભાઈ નીચે પડી ગયા હતા અને ગાય મારવા લાગી હતી, જે દરમિયાન આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને લાકડી ધોકાથી ગાયને માર મારી ભગવાનભાઈને ગાયના મુખમાંથી છોડાવ્યા હતા. ભગવાનભાઈને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે છાપી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પાલનપુર નગરપાલિકા દ્વારા એરોમા સર્કલ નજીક 150 મીટરના એરિયાના 48 દબાણો દૂર કરવામાં આવ્યા. પાલનપુર નગરપાલિકા દ્વારા હાઈવે ખાતે આવેલ એરોમા સર્કલ નજીક ટ્રાફિકની સમસ્યાને નિવારવા 22 ડિસેમ્બરના રોજ પાલિકા ખાતે બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં એરોમા સર્કલના 150 મીટર એરિયામાં નાના મોટા જે દબાણો આવેલા છે તેનો સર્વે કરી તેમને નોટિસો આપવા માટેનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરપાલિકા દ્વારા સર્વે કરીને તમામ દબાણદારોને નોટિસ આપવામાં આવી હતી, જો કે નોટિસની સમય મર્યાદા પૂર્ણ થતાં મંગળવારે નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે એરોમા સર્કલ નજીક આવેલા 150 મીટરના એરિયાના 48 જેટલા નાના મોટા દબાણોને દૂર કરવામાં આવ્યા છે, જેમાં નગરપાલિકાના ઇજનેર અર્ચિતભાઈ પટેલ, સેનેટરી ઇન્સ્પેક્ટર શૈલેષભાઈ ચૌધરી, GTP રોહનભાઈ મોદી, TP શાખાના નિકુલભાઈ ત્રિવેદી, દબાણ શાખાના રમેશભાઈ પરમાર સહિતની ટીમ દ્વારા 48 જેટલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. વડગામ તાલુકાના મગરવાડા ગામના આંગણવાડીના બાળકોનું ભવિષ્ય અંધકારમય.
વડગામ તાલુકાના મગરવાડા ગામે વર્ષો જૂની આંગણવાડી જર્જરિત હોવાના કારણે ખંડિત કરવામાં આવી હતી. તેની જગ્યાએ જિલ્લા વિકાસ અધિકારીએ નવીન આંગણવાડીની મંજૂરી આપી હતી, પરંતુ આ મંજૂરી આપ્યાની 4-5 વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં પણ હજુ સુધી આંગણવાડી ન બનતા આંગણવાડીના બાળકો ખાનગી મકાનમાં બેસવા મજબૂર બન્યા છે. આ ખાનગી મકાન પણ જર્જરિત હાલતમાં હોવાથી ગમે ત્યારે નીચે પડે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. બીજી બાજુ સરકાર દ્વારા લાખો કરોડોનો ખર્ચ કરી બાળકોના ભણતર માટે વ્યાપક ખર્ચ કરાઈ રહ્યો છે, પરંતુ વડગામ તાલુકાના મગરવાડા ગામના આંગણવાડીના બાળકો જર્જરિત મકાનની છત નીચે બેસવા મજબૂર બન્યા છે. અચાનક કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ? શા માટે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ નવીન બાંધકામમાં વાંધાજનક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવતી નથી, જેવા અનેક સવાલો લોકોના મનમાં ઉપસ્થિત થઈ રહ્યા છે. સમસ્યા આંગણવાડીની જ છે. આ વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકો બનાવતા નથી. બરાબર કે મિલીભગત છે જે સરપંચ તલાટીની, ગામ લોકોની બધાને કોઈ સમજણ નથી પડતી. ઘડીકમાં બનાવો ના બનાવો પાયો કરીને જતા રહો, એક દાડો બે દાડા કર, આવું ના આવું કોઈની વાત સાંભળતા નથી. જોર લગે થઈ જાય, જે થઈ જાય, જે થતું કેમ નથી, એનું કારણ શું છે? કેટલા સમય થાય પાયો ખોદી? લગભગ 7-8 4-5-6 મહિના થઈ ગયા, 8 મહિના જેવું થઈ ગયું. માંગ અમારે તો હોય આંગણવાડી બનાવી જુઓ. આ છોકરાઓ હાલ જર્જરિત મકાનમાં હાલ ચોમાસામાં પાછું મકાન ખાલી કરવું પડે, પાણી ચૂવો ત્યાં આગળ કશું થતું નહીં. છોકરો જાય ગયો આગળ, આ બનાવતા શું નહીં બનાવવા જતા ને. સરપંચને વારંવાર એમાં બી રજૂઆત કરી તો કે બે મણ કાલે આવશે, હું મારા જાતે બનાવ્યું, આમ બનાવ્યું તો માલ સમાન કેમ નથી આવતો? તકલીફ તો સાહેબ અમારું આંગણવાડી લગભગ સાહેબ 30-40 વર્ષથી હોય હતી સાહેબ જૂની આ જગ્યા આ ચોકમાં જ આપણી જે જગ્યા ઉપર ભાઈ જગ્યાએ 30-40 વર્ષની આંગણવાડી હતી, પણ આંગણવાડી થોડી પતરો નોખેલો હતો એટલે પતરો તૂટી ગયો. એટલે આ લોકો કેમ જરૂરી થઈ કેમ કે પાણી નોખી પાણી નાખે, પછી આ લોકો કેમ નહીં બનાવી નહીં બનાવી બનાવતા છે ને. હવે કેવા કારણસરથી બનાવતા નથી એ ખબર પડતી નથી. છેલ્લા 4 વર્ષથી અમે રજૂઆત કરી, આતા 5મું વર્ષ થયું છે પણ થાય છે, પણ હજી પણ કોઈ કરતા નથી. અને પછી અમે આના કંઈ રજૂઆત ડીડીઓમાં બધું રજૂઆત કરતો, ડીડીઓ સાહેબ હુકમ કર્યો કે ભાઈ જે તે જગ્યાએ સહી જગ્યાએ આંગણવાડી બનાવી, એવું સાહેબે હુકમ કર્યું ડીડીઓ સાહેબે. પણ તેમ છતાં પાયા ખંડાઈ ગયા, પણ આગળ બીજું કોઈ કામ કરતા નથી. અને વારંવાર રજૂઆત કરીએ તો કોઈ કામ સંભાળતા. અને અમારા બધા દલિતોનો છોકરો ભણવા આવે, મોટાભાગના હરિજન ચમાર વણકર સિમળ બારડ વાલ્મીકી બધી જ જાતોનો કોમનો બધા બાળકો અહીં આજુબાજુથી આ બધા મહોલ્લામાં આવ્યા. અને વચ્ચોવચ્ચ આ મારું આંગણવાડી જે જગ્યા છે ને એ સેન્ટરમાં જ છે, જેથી કરી અમને આ જગ્યા છે એ જગ્યાએ જ અમારે રાખવા અને જૂની જગ્યાએ રાખવા અમારી વિનંતી છે. અને ચાલુ તાત્કાલિક ચાલુ કરવા અમારી વિનંતી છે. વારંવાર અમે ડીડીઓ સાહેબને ટીડીઓ સાહેબને અને લાગતા વખતે અધિકારીઓ અને સરપંચને તો વારંવાર રજૂઆત કરીએ છીએ કે આજ કરું કાલ કરું, આજ કરું કરું કાલ કરું, પણ પછી કોઈ કામનું ઠેકાણું પડતું નથી સાહેબ. માંગ નહીં સંતોષાય તો શું કરશો? ના, માર્ગ સંતો થાય તો અમે ભૂખ હડતાળ પર ઉતરીશું. અમારા તમામ મહોલ્લાના દલિતો ભેગા લઈ સાથે રાખી અને અમે ઉપવાસ પર ઉતરીશું. ડીસા તાલુકાના ધાણા ગામે સામાન્ય બોલાચાલીમાં વિભત્સ શબ્દો બોલવા મુદ્દે 2 લોકો સામે ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ. ડીસા તાલુકાના ધાણા ગામે વિમળાબેન મફાભાઈ ઠાકોર કે જેઓ મજૂરી કરી તેમના પરિવારનું ગુજરાન ચલાવે છે, તેઓ માલગઢ ગામે બટાકા વેણવા માટે ગયા હતા અને સાંજે ઘરે પરત ફર્યા ત્યારે કમલસિંહ જેમતસિંહ વાઘેલા અને હેમતસિંહ જેમતસિંહ વાઘેલા બંને ઈસમો તેમના ઘરે આવીને કહેવા લાગ્યા કે કેમ અમારા ખેતરે રાયડો વાળવા માટે નથી આવતા, જેવી સામાન્ય બોલાચાલીમાં વિભત્સ શબ્દો બોલવા લાગ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપી. જે અંગે વિમળાબેન ઠાકોરે ડીસા તાલુકા પોલીસ મથકે 2 ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી, જે બાદ પોલીસે 2 ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. થરામાં ગૌ સેવા માનવ સેવા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથા નિમિત્તે પોથી યાત્રા નીકળી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરના તાણા વિસ્તારમાં આવેલ મીરાંબિકા સોસાયટી સામે મેદાનમાં ગૌ સેવા માનવ સેવા મંડળ દ્વારા પિતૃ મોક્ષાર્થે કલ્યાણ માટે શ્રીમદ ભાગવત કથા ફાગણ સુદ 9 મંગળવાર 28 ફેબ્રુઆરીથી 6 માર્ચ સુધી 7 દિવસ સુધી બપોરે 2 કલાકથી સાંજે 6 કલાક સુધી વક્તા ડૉક્ટર પરમ શ્રદ્ધેય કર્ણવભાઈ શાસ્ત્રી ગાંધીનગરવાડાના મુખારવિંદે કથાનું પઠન કરવામાં આવશે. ત્યારે કથા પૂજનના આચાર્ય અલ્પેશભાઈ જોશી, મોટા જામપુરા સ્ટેજ સંચાલન શાસ્ત્રી ઉપેન્દ્રભાઈ જોશી વડાવાડા સાંભળશે. કથાના મુખ્ય યજમાન તથા પોથી યજમાન શ્રી જલારામ મંદિર ભજન સત્સંગ મહિલા મંડળ થરા તથા શ્રી ચંદુમા મહિલા મંડળ દ્વારા લાભ લેવાયો. કથામાં પિતૃ મોક્ષાર્થે ફોટો નિમિત્તે સ્વર્ગીય ભીખેબેન મેવાભાઈ રાવળદેવ પરિવારના શૈલેષભાઈ રાવળદેવ, શિક્ષક ખાનપુરાવાસ પ્રાથમિક શાળા, સ્વર્ગીય તારાબેન વસંતભાઈ ઠક્કર પરિવારના મિથુન જનકભાઈ ઠક્કર, અશોક કુમાર, શાંતિલાલ ભંગારી,
स्वर्गीय कल्पेश नवीन चंद्र हालाणी हस्ते भरत एंड ठक्कर जय भोले सहित अनेक भाविक भक्तों लाभ लीधो हतो। पोथी यात्रा 28 फेब्रुआरी 2023 मंगलवारे बपोरे हाईवे स्थित श्री बहुचर माताजी मंदिरे थी श्री झाझावाड़ा ग्वालीनाथ महादेव मंदिर थराना कारभारी श्री स्वामी रोहितपुरी गुरु श्री कार्तिकपुरी बहुचर माताजी मंदिर पुजारी मुकेश भारती सोम भारती गोस्वामी उपस्थिति में निकली और कथा मंडप पहुंची। कथा मंडपे पोथी की पूजा अर्चना करी आरती उतारी कथा प्रारंभ करायो। कथा में कोई अगवड़ता न पड़े ते माटे जय नारायण साउंड थराना देव पुरोहित जनक ठक्कर कुमकुम मंडप तथा विष्णु गोस्वामी हर्षद रामी चामुंडा फुलवाड़ा द्वारा अथाक मेहनत करवामां आवी। दियोदर खाते श्री सरस्वती विद्या विहार प्राथमिक माध्यमिक शाला शिवनगर विभाग खाते राष्ट्रीय विज्ञान दिवस 2023 नो प्रदर्शन योजायो। जय सरस्वती विद्या विहार तिरुपति नगर दियोदर अने शिवनगर विभाग नी शाला ना विद्यार्थियो द्वारा राष्ट्रीय विज्ञान दिवस 2023 प्रदर्शन मां भाग लेवायो। धोरण 6 થી ધોરણ 8 સુધીના બાળ વિદ્યાર્થી વૈજ્ઞાનિકોએ વિવિધ પ્રકારની કૃતિઓ પ્રદર્શનમાં મૂકી હતી। દિયોદર સરસ્વતી વિદ્યા વિહાર તિરુપતિનગરના 15 વિદ્યાર્થીઓ અને દિયોદર શિવનગર શાળા વિભાગના 15 વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવાયો હતો, જ્યાં વિવિધ કૃતિઓનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું, જ્યાં વિવિધ વિજ્ઞાનની વિવિધ કૃતિઓ પ્રકાશના પરાવર્તનનો નિયમ પુષ્પના ભાગોના નામ અને કાર્યો હવામાં ઓક્સિજન હોય છે ભૂકંપ એલાર્મ સોલાર સિટી સોલાર પ્લાન્ટ દૂષિત પાણીમાંથી શુદ્ધ પાણી બનાવવું પવનચક્કી દ્વારા વિદ્યુત ઉત્પાદન વેક્યુમ ક્લીનર પ્રદૂષણ મુક્ત પર્યાવરણ દહન માટે ઓક્સિજનની જરૂરી એવી કૃતિઓનું વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શન અને અવલોકન માટે નિદર્શન ગોઠવાયું હતું। મહત્વનું છે કે દિયોદર સરસ્વતી વિદ્યા વિહાર પ્રાથમિક માધ્યમિક શાળા શિવનગર શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી પ્રસંગે શાળાના ટ્રસ્ટી નરેશભાઈ પ્રજાપતિ સીઆરસી કનુભાઈ જોશી શિવનગર વિભાગ શાળાના આચાર્ય શ્યામળભાઈ ભાટી સરસ્વતી વિદ્યા વિહાર તિરુપતિનગર વિભાગના આચાર્ય પ્રકાશભાઈ દેસાઈ સહિત શાળા પરિવારના શિક્ષકો વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા। આજે 28 ફેબ્રુઆરી એટલે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ। અમારી દિયોદર તિરુપતિનગર અને શિવનગર વિભાગની બંને સ્કૂલમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસનું આયોજન કરવામાં આવેલ છે, તેથી અમારે બંને સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ અલગ અલગ કૃતિઓ લઈને આવેલા છે, તેથી અમે અમારી જોડે બધા વિદ્યાર્થીઓ આવે અમને સવાલ કરે અમે તેના જવાબ આપીએ અને અમે અમારા પ્રયોગ વિશે તેને સમજણ આપીએ। અમે અમારો આજનો વિષય છે પુષ્પના ભાગોના નામ અને તેના કાર્યો, અમારો આજની કૃતિનો વિષય છે અમે આજે વનસ્પતિ શું શું કાર્ય કરે છે તેના ભાગોના નામ તે અમે લઈને આવ્યા છીએ। આજે અમારી સ્કૂલમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે। જે અમારી શાળા શ્રી સરસ્વતી વિદ્યા વિહાર તિરુપતિનગર અને શિવનગર શાળા બંનેમાં જે વિજ્ઞાન દિવસ આજે 28 ફેબ્રુઆરી એટલે કે શ્રી સીવી રામનના જે આજે એમને પ્રયોગ 436 પ્રયોગો તેમણે કર્યા હતા તેમના આજે પ્રયોગના લીધે આજે 28 ફેબ્રુઆરી એટલે કે વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે। તેમાં અમારી શાળામાં પણ વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, તેમાં મોટાભાગના વિદ્યાર્થીઓએ આ પ્રયોગમાં ભાગ લીધો હતો, દરેકે અલગ અલગ રીતે પ્રયોગો બનાવ્યા હતા અને તેની સમજૂતી આપી હતી, અને જે વિદ્યાર્થીઓએ પ્રયોગમાં ભાગ ન લીધો હતો તેમને પણ આ પ્રયોગ વિશે માહિતી લીધી હતી અને આ પ્રયોગ જાણવાની ઈચ્છા રાખી હતી। અને આ દિવસ આપણને એટલા માટે ઉજવવામાં આવે છે કારણ કે વિજ્ઞાન શું છે અને વિજ્ઞાન અને આજના જમાના વિજ્ઞાનનું ખૂબ મહત્ત્વ છે, તેના માટે આ વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે। તો આ હતા અત્યાર સુધીના સમાચાર। વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો ન્યૂઝ પોઈન્ટ ચેનલ। નમસ્કાર।